प्रणाम। श्री सिद्धाचल जी ने वंदन। श्री शत्रुंजय तीर्थ संबंधी गुजरात हाईकोर्टे आपेल जजमेंट में रजू करायेल ऐतिहासिक दस्तावेजों जैन शासनना सत्तातंत्रना दृष्टिकोण थी गच्छाधिपति श्री युगभूषण सूरीजी द्वारा करायेल तटस्थ विश्लेषण आपणे विचारी रह्या छीए। तेमा आगळ शांतिदास शेठनी ओळख उभी करे धर्मक्षेत्रमां धर्माचार्योने हास्यामां धकेली मनफावतू करवानी तेमनी कार्यपद्धतिने स्पष्ट करे तेवा एकाद बे दृष्टांतो जैन परंपरानो इतिहास प्रकरण 58 मां पृष्ठ नंबर 128 अने 129 ऊपर पण नोंधाया छे, तेने शब्दशः वांचीए। नगर शेठ शांतिदासे संवेगी गच्छना 58 भट्टारक श्री विजयसेन सूरीने विनंती करी भारे मान सम्मान थी अमदावाद में पधराव्या अने अवसर जोई विनंती करी कि आप श्री कृपा करीने पन्यास नेमी सागर गणी अने पन्यास मुक्ति सागर गणीने उपाध्याय बनावो। गच्छ नायके शेठ शांतिदासनी विनंती थी संवत 1665 में अमदावाद में मात्र पन्यास नेमी सागर गणीने ज उपाध्याय पद आप्युं, पण पन्यास श्री मुक्ति सागर गणीने उपाध्याय पदवी न आपी। शेठ खुश थया अने गच्छ नायक ने पागड़ी उतारी विनंती करी के हवे पन्यास मुक्ति सागर गणीने उपाध्याय पद आपो। गच्छ नायके ठंडो जवाब आपता जणाव्यू के महानुभाव, हूँ तमारी लागणी समझू छू, परंतु तमे समझी शको एम छो के पदवी जेने तेने लाणी करवानी के घेर घेर वेचवानी वस्तु नथी। ते कोने आपवी, कोने न आपवी, क्यारे आपवी अने क्यारे न आपवी तेनो विचार करवो पड़े छे। गच्छ नायके आटलो खुलासो करी मौन पकड़ियो। नगर शेठ ने आ खुलासाथी खोटू लाग्यू, पण तेमणे जेवी आपनी मर्जी कही ते वक्ते मनमां ज नक्की कर्युं के हवे हूँ श्री नेमी सागर ने भट्टारक बनावी पन्यास श्री मुक्ति सागर गणीने तेमना हाथे ज उपाध्याय बनावी पछी आचार्य पदवी अपावी उपाध्याय श्री राजसागर गणी अने पछी आचार्य श्री राजसागर सूरी बनावीश। भट्टारक श्री विजयसेन सूरीए पन्यास श्री मुक्ति सागर ने उपाध्याय न बनाव्या, तेथी ज आचार्य श्री विजयदेव सूरीए पण पन्यास श्री मुक्ति सागर ने उपाध्याय पदवी न आपी। भट्टारक श्री विजयदेव सूरी संवत 1679 में खंभात में चातुर्मास स्थित था अने खंभातना नगर शेठ व्यवहारिक काम माटे चौमासामां अमदावाद आव्या। शेठ शांतिदासे अवसर जोई सुबानी सत्ता हाथमां लई खंभातना शेठने पोताने त्यां अतिथि तरीके राखी नजर कैदी बनाव्या अने तेने रुआबथी जणाव्यू के शेठ तमारे खंभातना झाड जोवा छे के नहीं, जोई जोवानी इच्छा होय तो खंभातमां रहेला आचार्य श्री विजयदेव सूरी पोतानी जाते ज पन्यास श्री राजसागर गणीने उपाध्याय पदवी आपी आचार्य बनावानी कबूलात आपे एवो प्रबंध करो तो ज तमे अहींथी छूटीने खंभात जई शकशो। खंभातमां शेठाणीए आ वात जाणी ते तरत ज भट्टारक श्री विजयदेव सूरी पासे जई आँखमां आँसु लावी गच्छ नायक पासे पोताना सौभाग्यनी भिक्षा मांगी अने अमदावादमां शेठना सकल समाचार कही संभळाव्या। भट्टारक श्री विजयदेव सूरीए पन्यास राजसागर गणीने उपाध्याय पदवी आपवानी मूक संमतिना प्रतीक रूपे एक पत्रमां पोताना हस्ताक्षरथी श्री जिनाय नमः लखी तेमां वासक्षेप नाखी ते पत्र शेठाणीने आप्यो। अर्थात वडील गच्छाधिपति श्री सेन सूरी महाराजाए शांतिदास शेठनी भावनानो शास्त्र मर्यादा अनुसार जवाब वाळ्यो हतो, तो गुरु आज्ञाथी विरुद्ध जईने पण गुरुओना अधिकारमां पोतानी मरजी मुजब दखलगीरी करवानो निर्णय कर्यो। त्यारबाद वडील गच्छाधिपतिना पट्टधर देवसूरी महाराजा पण गुरु महाराजनी इच्छानुसार ते महात्माने पदवी आपवानी पूरी अनिच्छा धरावता हता, छता कनिष्ठ कक्षानी दादागिरी वापरी जे शहेरमां गच्छाधिपति बिराजमान हता त्याना निर्दोष नगर शेठ ने राजकीय अधिकार थी नजर कैद करी खूननी धमकी आपी गच्छाधिपति उपर परोक्ष रीते दबाण लावी पराणे पदवीनी संमति लीधी।
ત્યારબાદ ત્રિપુટી મહારાજ શાંતિદાસ શેઠે ધર્મક્ષેત્રમાં જે અનિચ્છનીય રાજકારણ પેસાડ્યું તેનો ચિતાર આપતા તે જ પ્રકરણના પૃષ્ઠ નંબર 129 અને 130 પર જણાવે છે। પછી શેઠ શાંતિદાસે સંવત 1686ના જેઠ સુદ 14ના રોજ અમદાવાદમાં ભગવાન શ્રી મહાવીર સ્વામીના જિન પ્રાસાદમાં મહોત્સવ કરી ઉપાધ્યાય રાજસાગર ગણીને આચાર્ય પદવી આપી, તેમજ બીજા મુનિરાજોને ઉપાધ્યાય પન્યાસ વગેરે બનાવી તપાગચ્છના સાગર ગચ્છનો ચતુર્વિધ સંઘ સ્થાપન કર્યો। શેઠ શાંતિદાસે સાગર ગચ્છના ચારે સંઘોને વિસ્તૃત બનાવવા સામ, દામ, દંડ અને ભેદ એ ચારે નીતિથી કામ લીધું। કડુઆમતના શાહ કલ્યાણજી સંવત 1685માં રચેલી પટ્ટાવલીમાં જણાવે છે કે વીર સંવત 1679માં થરાદમાં કડુઆમત અને તપાગચ્છના શ્રાવકો વચ્ચે ઝઘડો પડ્યો। આથી રાધનપુરના તપાગચ્છના યુવાન શ્રાવકોએ તોફાન કરી રાધનપુરના કડુઆમતનો ઉપાશ્રય તોડી નાખ્યો। કડુઆમતના જૈનોએ બાદશાહ જહાંગીર પાસે આની ફરિયાદ કરી દાદ માંગી। કદાચ બહુ તપાસણી થાય તો આ ઘટનામાં રાધનપુરના તપાગચ્છના જૈનોને દંડ થાય એવી પરિસ્થિતિ હતી। આથી અમદાવાદના નગર શેઠ શાંતિદાસે રાધનપુરના તપાગચ્છના યુવાનોને જણાવ્યું કે જો તમે અમારા સાગર ગચ્છમાં દાખલ થાઓ તો તમને સૌને બચાવી લઈશ। એ રીતે સૌના સાગર ગચ્છમાં દાખલ થવાના વચન લીધા। પછી શેઠ શાંતિદાસે કડુઆમતના જૈનોને ખાતરી આપી જણાવ્યું કે તમે આ કેસ પાછો ખેંચી લો, હું રાધનપુરમાં તમારો નવો ઉપાશ્રય બંધાવી દઈશ। પરિણામે કડુઆમતવાળાએ કેસ પાછો ખેંચી લીધો। પછી રાધનપુરના તપાગચ્છના જુવાનો સાગર ગચ્છમાં ભળ્યા અને શેઠ શાંતિદાસે રાધનપુરમાં કડુઆમતનો નવો ઉપાશ્રય બાંધી આપ્યો। બીજી તરફ તપાગચ્છના યુવાનો સાગર ગચ્છમાં ભળ્યા હતા, તેમણે ઉપાશ્રયને પોતાના અધિકાર નીચે લેવા ધાર્યો। આ રીતે રાધનપુરમાં તપાગચ્છમાં સંવત 1680માં બે પક્ષો પડ્યા, સાથોસાથ ઉપાશ્રયના પણ બે ભાગ પડ્યા। પોતાની રાજકીય પહોંચનો ઉપયોગ ધર્મક્ષેત્રમાં પોતાનું વર્ચસ્વ જમાવવા, તપાગચ્છમાં તડા પડાવવા માટે કરવાનું દ્રષ્ટાંત અહીં શેઠે પૂરું પાડ્યું। આપણે જજમેન્ટમાં ઉદ્ધૃત ઐતિહાસિક પુસ્તક અને અન્ય ઐતિહાસિક વિગતોના આધારે જોયું કે શાંતિદાસ શેઠે કઈ રીતે ધર્માચાર્યોની સત્તાને પડકાર કર્યો, કઈ રીતે જૈન શાસનના વ્યવસ્થાતંત્ર સાથે ચેડા કર્યા, સાથે એ પણ જોયું કે પોતાની અપેક્ષા પૂર્તિ માટે તપાગચ્છમાં ભાગલા પણ પડાવ્યા। આ જ પદ્ધતિ તેમના વંશવારસોએ આજ દિવસ સુધી આણંદજી કલ્યાણજી પેઢીમાં અપનાવી છે। તે જ કારણે જિન શાસનમાં શ્રમણ પ્રધાન ચતુર્વિધ સંઘની સત્તા આશરે 300 વર્ષથી પુનઃસ્થાપિત થઈ શકી નથી। ઉલટું આ જ દિવસ સુધીમાં તીર્થરક્ષા આદિ માટે જિનાજ્ઞાનુસાર સાચી સલાહ આપનાર અનેક ધર્માચાર્યો અપમાનિત ઉપેક્ષિત થયા છે। જૈનોમાં તેમની અનાદેયતા કરાઈ છે અને ધર્માચાર્યોમાં ભાગલા પડાવાયા છે। વળી પેઢી દ્વારા પ્રાયઃ કરીને સંઘ શાસન કે તીર્થોના કાર્યોથી ધર્માચાર્યોને અજ્ઞાત એટલે કે અંધારામાં જ રખાયા છે, જેથી તેમના તરફથી અવરોધો ઊભા થાય નહીં અને શેઠ કુટુંબના વંશજો મનસ્વી રીતે જિન શાસનની અત્યંત ઉચ્ચતમ જવાબદારીઓ પ્રમાદપૂર્વક નગણ્ય સમજીને થોડું ઘણું કરીને પતાવી શકે। બાકી જે મોટી ભૂલો કે અક્ષમ્ય અપરાધો હોય તે ચતુર્વિધ સંઘે કાયમ ખાતે ભોગવવાના જ રહે। તટસ્થતાથી અને સ્વસ્થતાથી જો ભૂગર્ભમાં ગુપ્તપણે અસ્તવ્યસ્ત જાળવી રાખેલા 300 વર્ષના દસ્તાવેજો તપાસવામાં આવે તો સ્પષ્ટપણે તરી આવશે કે શાંતિદાસ શેઠના સમયથી આ જ સિલસિલો ચાલ્યો આવે છે। અરે, જો પેઢીએ કોર્ટ સમક્ષ રજૂ કરેલા ઉપરોક્ત દસ્તાવેજોના ઐતિહાસિક તથ્યોનો યથોચિત અમલ કર્યો હોત તો સદીઓ જૂની ભૂલોને સુધારી શક્યા હોત, સદીઓ જૂની શાસનની સળગતી સમસ્યાઓને પ્રસ્તુત જજમેન્ટ દ્વારા પણ સુલઝાવી શક્યા હોત, પરંતુ દુર્ભાગ્ય તેવું દેખાતું નથી। આશા રાખીએ કે પેઢી વહેલામાં વહેલી તકે ભૂલો સુધારી લે। અહીં એટલું તો દરેક સુજ્ઞ વ્યક્તિ સમજશે જ કે શેઠ પરિવારે તેમના વારસદારોએ જેટલા પણ જિનાજ્ઞાનુસારી ધર્મકાર્યો કર્યા હોય તેની તો હૃદયપૂર્વકની અનુમોદના જ છે અને હોય જ। તે પરિવાર પ્રત્યે અમને વ્યક્તિગત રાગ દ્વેષ નથી અને રાખવાના ન જ હોય। માત્ર અને માત્ર તીર્થંકરોએ સોંપેલી જવાબદારી અને અતિ કડક જિન વચનો જાણીને જ આ વ્યથા વ્યક્ત કરેલ છે। બાકી પેઢીનું બંધારણ પણ તેમની તેવી જ કાર્ય પદ્ધતિનું પરિચાયક છે।
કેમ કે તેમાં ધર્માચાર્યોની સત્તા માન્ય કરાઈ જ નથી. સામે શ્રાવકોને જ તીર્થોના માલિક, સર્વે સર્વા અધિકારી, પ્રતિનિધિ તરીકે દેખાડ્યા છે. પરિણામે વર્તમાનના ગચ્છાધિપતિઓ કે આચાર્ય ભગવંતો પાસે પણ વર્તમાન રાજ્યના કાયદા અનુસારે પેઢીને બાધિત કરવાનો અધિકાર રહ્યો જ નથી. આણંદજી કલ્યાણજી પેઢીના અધિકાર નીચે રહેલા તીર્થોનું સર્વેક્ષણ કરો તો લોહીના આંસુ સરે તેવો તીર્થોનો વિનાશ દેખાશે, નિશ્ચિતપણે જણાશે. પરંતુ તેને જોનારની, સમજનારની, યોગ્ય રીતે વિનાશનું નિવારણ કરનારની હાલમાં પ્રભુ શાસનને તાતી જરૂરિયાત છે. ચતુર્વિધ સંઘના સુજ્ઞ શ્રદ્ધાળુઓ જો સવેળા જાગ્રત નહીં થાય તો આ પ્રતિનિધિત્વનું નુકસાન ક્યાં સુધી પહોંચશે તેની કલ્પના થાય તેમ નથી. આપણે પ્રસ્તુત વિશ્લેષણના ત્રણેય ભાગોમાં જે ચર્ચા કરી તે મુજબ જજમેન્ટ વગેરેમાં સુધારા કરાવવા અતિ આવશ્યક છે. તે દિશામાં શાસનના દરેક હિતચિંતકો પ્રયત્ન કરશે તેવી આશા અપેક્ષા રાખી છે. અન્યથા શાસનને, તીર્થને ઘણા માઠા ફળ ભોગવવાના આવી શકે છે. ઉપરોક્ત આશા જલ્દીમાં જલ્દી ફળે તેવી શાસનદેવને પ્રાર્થના. સકળ સંઘનું મંગળ થાવ તેવી શુભ ભાવના. પ્રણામ. All my nivedans on analysis of Nilkanth Mahadev temple case were not made out of envy or disliking towards any other religion or their temples. The only pious intention is that the legal rights of significant places of worship of every religion must be allowed to be maintained and protected. The public awareness regarding this judgment was made so that legitimate rights of significant places of worship don't get snatched away and stay protected. આ વિડિયોમાં સમીક્ષા કરેલા કોઈ પણ મુદ્દા સાથે આપ અસહમત હો અથવા કોઈ પણ પ્રશ્ન હોય તો આ કોન્ટેક્ટ નંબર 7400402099 પર સંપર્ક કરશો. તીર્થ પ્રેમીઓ માટે તીર્થરક્ષાની આ દુર્લભતમ તક નહીં ચૂકવા ખાસ ભલામણ.